ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ટેક લીબમાં આપનું સ્વાગત છે. હવે આના આગળના વિડીયોમાં આપણે ડીસી જનરેટરનું બંધારણ શીખી ગયા. એવું પણ શીખી ગયા કે ડીસી જનરેટરમાં ઈએમએફ કેવી રીતે ઉત્પન્ન થાય છે. હવે ડીસી જનરેટરમાં જે ઈએમએફ ઉત્પન્ન થાય છે એ કેટલું ઈએમએફ ઉત્પન્ન થાય છે એ શોધવા માટેનું આપણે સર્વસામાન્ય સૂત્ર આજે તારવીશું. એટલે એમાં વપરાતા જે ટર્મ્સ છે એ આપણે પહેલાં તો શીખી જઈએ. અહીંયા બતાવેલું છે પી એટલે પોલની સંખ્યા, જે આપણને ખબર છે, પહેલેથી આપણે એને યુઝ કરતા આવ્યા છીએ. ફાઈ એટલે પ્રતિ પોલ ફ્લક્સ, એટલે ફ્લક્સ પહેલાં ફાઈ એટલે ફ્લક્સ લેતા હતા, પરંતુ હવે એક પોલમાં રહેલું ફ્લક્સ એટલે ફાઈ લઈ લઈએ. ઝેડ એટલે વાહકોની સંખ્યા, આર્મેચરમાં જેટલા વાહકો હશે એ બધાની ટોટલ સંખ્યા એટલે ઝેડ. એન એટલે આર્મેચરની સ્પીડ, એ પણ આરપીએમમાં. અહીંયા યાદ રાખીશું કે આરપીએમ એટલે રોટેશન પર મિનિટ. એ એટલે પેરેલલ પાથની સંખ્યા. ઈજી એટલે આર્મેચરમાં પ્રતિ પેરેલલ પાથમાં ઉત્પન્ન થતું ઈએમએફ, એટલે કે એક પેરેલલ પાથમાં ઉત્પન્ન થાય એટલું ઈએમએફ એટલે ઈજી. આપણે આની પહેલાં ના ચેપ્ટરમાં બેઝિક્સ ઓફ મશીન હતું એ વખતે ફેરેડેનો ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો સિદ્ધાંત શીખ્યા હતા. એ વખતે આપણે કીધું હતું કે ઈએમએફ એટલું જનરેટ થાય કે જેટલું એના ફ્લક્સમાં ફેરફાર થાય, સમય સાથે એના ફ્લક્સમાં ફેરફાર થાય એટલું. હવે અહીંયા આપણે એટલે લઈ લીધું છે સમીકરણ 1 કે ઈજી ઇઝ ઇક્વલ ટુ d∅/dt. એમાં હવે આપણે d∅ શોધવાનું રહેશે અને dt પણ શોધવાનું રહેશે. એટલે અહીંયા d∅ ઇઝ ઇક્વલ ટુ ફ્લક્સમાં થતો ફેરફાર. પહેલાં ફ્લક્સ કેટલું હતું? 0 હતું. પણ પછી કેટલું થયું? તો કે દરેક પોલમાં જેટલો ફ્લક્સ ઉત્પન્ન થયો એટલું. હવે ફ્લક્સની સંખ્યા ફ્લક્સ કેટલો છે? તો કે 5, અને પોલની સંખ્યા કેટલી છે? p. તો ટોટલ ફ્લક્સમાં થતો ફેરફાર કેટલો થાય? તો d∅ ઇઝ ઇક્વલ ટુ p ઇન્ટુ 5. આપણે આને સમીકરણ 2 આપી દઈએ. હવે આપણે સમય ગોતવાનો છે, dt, સમયમાં થતો ફેરફાર. એટલે કે 60 સેકન્ડમાં આપણને શું કીધું છે કે n આરપીએમ જેટલા આંટા ફરે. તો 1 સેકન્ડમાં કેટલા ફરે? તો 1 સેકન્ડમાં ફરતા આંટા n/60 થાય. આ ગાણિતીય પ્રક્રિયા છે. હવે 1 સેકન્ડમાં આટલા આંટા ફરતા હોય, કેટલા? n/60. તો એક આંટા ફરવા માટે લાગતો સમય કેટલો થાય? તો આનું વ્યસ્ત કરી દઈએ n/60નું, એટલે શું થઈ જાય? આપણને dt સમય મળી જાય 60/n. એને આપણે સમીકરણ 3 આપી દઈએ. હવે મિત્રો આપણે જો સમીકરણ 1માં સમીકરણ 2 અને સમીકરણ 3ની વેલ્યુ મૂકીએ, એટલે કે d∅ અને dtની વેલ્યુ મૂકીએ, તો સમીકરણ 1ને ફરીવાર આપણે આવું લખી શકીએ કે એક આંટામાં ઉત્પન્ન થતું ઈએમએફ Eg ઇઝ ઇક્વલ ટુ p∅n/60. હવે આ એક આંટામાં એક પેરેલલ પાથમાં ઉત્પન્ન થતું ઈએમએફ છે. હવે એવા ઘણા બધા પેરેલલ પાથ હોય અને એમાં પાછા વાહકોની સંખ્યા પણ અંદર ઇન્ક્લુડ થઈ જાય. તો આપણે જોઈએ કે એક પેરેલલ પાથમાં વાહકોની સંખ્યા કેટલી થાય? તો ટોટલ ઝેડ ડિવાઈડ બાય એ, એટલે કે ટોટલ પેરેલલ પાથની સંખ્યા. હવે જો ટોટલ ઈએમએફ આપણને જોઈતું હોય તો એક આંટાથી ઉત્પન્ન થતું ઈએમએફ અને એની સાથે કેટલા પેરેલલ પાથ છે, પેરેલલ પાથમાં કેટલા વાહકો આવે છે એની સંખ્યા ગુણી દઈએ તો આપણને ટોટલ ઈએમએફ મળી જાય. એટલે છેલ્લે ટોટલ ઈએમએફ ઇઝ ઇક્વલ ટુ સમીકરણ 4 ગુણ્યા આપણને જે એક પેરેલલ પાથમાં આવતા વાહકોની સંખ્યા મળી z/a, એ બંનેનો ગુણાકાર. એટલે ટોટલ ઈએમએફનું સૂત્ર આપણે એવું મળશે p∅nz ડિવાઈડ બાય 60a, એટલે કે p∅nz ભાગ્યા 60a. અહીંયા a એટલે શું છે? પેરેલલ પાથની સંખ્યા. હવે મિત્રો આપણને ખબર છે કે પેરેલલ પાથ મેં આગળના લેક્ચર બંધારણમાં તમને શીખવાડ્યું કે 2 પ્રકારના હશે, એક તો લેપ વાઇન્ડિંગ અને વેવ વાઇન્ડિંગ. વેવ વાઇન્ડિંગ હશે તો એમાં પેરેલલ પાથની સંખ્યા ઓલવેઝ 2 હશે. તો હવે આપણે જે ટોટલ ઈએમએફ વાળું જે નીચે સૂત્ર છે એમાં એ બરાબર શું મૂકીશું? 2. ક્યારે? વેવ વાઇન્ડિંગ હોય ત્યારે. અને જો એવું કીધું હોય કે જનરેટરમાં લેપ વાઇન્ડિંગ છે તો એ બરાબર શું મૂકીશું? p મૂકીશું, એટલે કે નંબર ઓફ પોલની સંખ્યા. તો મિત્રો આ છે ડીસી જનરેટરનું ઈએમએફ સૂત્ર. અને હવે આપણે આવતા લેક્ચરમાં ડીસી જનરેટરના પ્રકાર લઈશું.
જો વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા વિડીયોની નોટિફિકેશન માટે પાસે રહેલા બેલ આઇકનને દબાવો. થેન્ક યુ.